हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं टिंडोरा बटेटानुं शाक। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो टिंडोरा बटेटानुं शाक बनाववा माटे मैं अहीं 3 बटेटा और 250 ग्राम जेटला टिंडोरा लीधा छे, जेमां आपणे टिंडोराना उपरथी नीचेना डीटियाना भाग काढी अने एने लांबा लांबा चीरियामां कट करी लेशुं अने साथे बटेटाने पण एवी रीते पातળી पातળી चिप्समां कट करी लेवाना छे। तो बंने वस्तु मैं सुधारीने तैयार करी लीधी छे। हवे आपणे मसालो करीशुं। तो अहीं एक मोटा वासणमां 2 टेबलस्पून जेटली खारी सींगनो भूको अथवा तो सींगदाणानो भूको पण लई शको। त्यारबाद 1 चमची जेटलो चणानो लोट, त्यारबाद 1/4 कप जेटला कोथमीરના पान, सूका मसालामां 1 टीस्पून जेटलो धाणा जीरुं पाउडर, अर्धी चमची जेटली हळदर, 2 टीस्पून जेटલું लाल कश्मीरी मरचुं, त्यारबाद हाफ टीस्पून जेटलो गरम मसालो, स्वाद प्रमाणे मीठुं मैं 1 टीस्पून जेटલું लीधुं छे। अने हवे आ शाक खाटું मीठું बने एनी माटे 1 टीस्पून जेटली खांड अने 1 आखा લીંબુનો रस અને સૌથી છેલ્લે 1 ટીસ્પૂન જેટલી વરિયાળીનો સ્વાદ છે આ શાકમાં ખૂબ જ સરસ આવતો હોય છે। હવે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું। તો આપણો આ જે મસાલો છે તૈયાર થઈ ગયો છે, જેને તમે સ્ટોર કરીને રાખી પણ શકો છો। હવે આપણે વઘાર કરીશું। તો અહીં એક મોટી કડાઈમાં મેં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે। અહીં તેલ છે થોડું આગળ પડતું લેવું। તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરવાની અને ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલા તીખા આદુ મરચાંની પેસ્ટ। હવે આ બધી વસ્તુને મિક્સ કરી અને સૌપ્રથમ આપણે બટેટા છે એને કૂક કરવાના છે। તો જે બટેટા આપણે સુધારીને રાખ્યા હતા એને આપણે એડ કરી દેશું અને 2 થી 3 મિનિટ માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એને આવી રીતે મિક્સ કરતા જઈને હાફ કૂક કરી લેવાના છે। બટેટા થોડા કૂક થવા આવે એટલે હવે આપણે આમાં ટિંડોરા એડ કરવાના છે। तो स्टार्टिंग में आ शाक बनावो त्यारे पाणी एड न करवुं पण तेल में ज बटेटा अने टिंडोराने आ रीते कूक करी लेवाना। एटला माटे आ शाक में थोड़ुं आगळ पड़तुं तेल लेवामां आवे छे। तो 2 થી 3 मिनिट जेवो समय थशे एटले बटेटा छे थोड़ा थोड़ा कूक थवा लागशे। तो हवे आपणे आमां टिंडोरा एड करी देशुं ने टिंडोराने पण मिक्स करी अने बटेटानी साथे ज आपणे फरीथी 2 થી 3 मिनिट माटे कूक करी लेशुं। तो आवी रीते बटेटा है खासा एवा कूक थई जशे अने टिंडोरा है ए ज्यारे अधकचरा पाकी जाए त्यारबाद छेल्ले हवे जे मसालो तैयार कर्यो छे एने एड करी देवानो छे अने मिक्स करी लेवानो। तो तमे जो ड्राय शाक खाता होय तो अत्यारे जे रीते मसालो एड करो त्यारबाद आपणे 1 થી 2 चमची जेटલું पाणी नाखी अने 2 मिनिट माटे कूक करी लेशो એટલે તમારું જે ડ્રાય શાક છે તૈયાર થઈ જશે। પણ અત્યારે આપણે થોડું રસાવાળું શાક બનાવી રહ્યા છીએ તો અત્યારે હું મસાલો મિક્સ કર્યા બાદ પણ થોડું પાણી નાખીશ। જેમ કે સ્ટાર્ટિંગમાં આપણે 1/4 કપ પાણી નાખી અને મિક્સ કરી દઈશું અને ત્યારબાદ ફરીથી 1/4 કપ એટલે કે ટોટલ હાફ કપ પાણી એડ કરવાનું છે અને એને મિક્સ કર્યા બાદ ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 7 થી 8 મિનિટ માટે કૂક કરી લેશું। તો 7 થી 8 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો તેલ બધું છૂટું પડી ગયું છે અને ઉપર આવી ગયું છે અને આપણા જે ટિંડોરા અને બટેટા છે એ પણ આપણે છરીની મદદથી ચેક કરીશું તો એકદમ સરસ રીતે ભાંગી જાય છે। એનો મતલબ કે એ પણ સરસ કૂક થઈ ગયા છે। તો આપણું આ ટિંડોરા બટેટાનું રસાવાળું શાક તૈયાર થઈ ગયું છે, જેને તમે ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરી શકો છો। તમે જોઈ શકો છો એકદમ કલર સરસ આવ્યો છે। તો અત્યારે હવે ગેસ બંધ કરી દેશું અને એને આપણે સર્વ કરી લઈએ। તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।